હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં। આજની રેસીપીમાં આપણે બનાવીશું બધાના ફેવરિટ ભૂંગળા બટેટા। ગુજરાતીઓના ઘરમાં ભૂંગળા બટેટા બનતા જ હોય છે અને બધાના બહુ ફેવરિટ હોય છે। તો ચાલો જલ્દીથી તેને બનાવવાનું શરૂ કરીએ। તેના માટે મેં 3 મીડિયમ સાઇઝના બટેટાને બાફીને છાલ કાઢીને આ રીતે કટ કરી લીધા છે। મેં મીડિયમ સાઇઝના બટેટા લીધા છે અને ગોળ કટ કર્યા છે। 10થી 12 મેં લસણની કળી લીધી છે। થોડીક મેં ઝીણી સમારેલી કોથમરી લીધી છે। અહીંયા મેં આ રીતના મીડિયમ સાઇઝના ભૂંગળા લીધા છે, કાચા જ ભૂંગળા લીધા છે। 4 ચમચી મેં તેલ લીધું છે। 1 ચમચી લાલ મરચું લીધું છે, કાશ્મીરી લાલ મરચું જ લેવાનું છે। અડધી ચમચી ધાણા જીરું, અહીંયા મેં સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે। 1 લીંબુનો રસ લીધો છે અને અડધી ગ્લાસ જેટલું પાણી લીધું છે। સૌથી પહેલાં આપણે એક ચટણી બનાવવાની છે। તેના માટે એક મિક્સર જારમાં આપણે લસણની કળી નાખીશું। લસણ આપણે થોડુંક વધારે જ લેવાનું છે। હવે તેમાં લાલ મરચું અને ધાણા જીરું નાખીને તેને સારી રીતે પીસી લેવાનું છે। અહીંયા મેં આ રીતની અધકચરી ચટણી પીસી લીધી છે। આ રીતની પીસેલી હોવી જોઈએ। હવે આપણે તેને એક ડીશમાં કાઢી લઈશું। લસણિયા ભૂંગળા બટેટા આપણે બનાવવાના છે, તેના માટે આપણે લસણ થોડું વધારે જ લેવાનું છે। હવે એક તપેલીમાં આપણે 4 ચમચી તેલ નાખવાનું છે અને તેલ ગરમ થઈ જાય પછી તેમાં આપણે બટેટા નાખવાના છે। બટેટા બાફેલા જ લીધા છે એટલે તેને ખાલી આ રીતે થોડાક તળી લેવાના છે। અહીંયા બટેટા તળાઈ ગયા છે, તેનું ઉપરનું લેયર ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી તેને તળવાના છે સારી રીતે। હવે તેને આપણે એક ડીશમાં કાઢી લઈશું। અહીંયા મેં બટેટાને તળી લીધા છે। હવે તે જ તપેલીમાં આપણે લસણની ચટણી નાખીશું। જો તેલ થોડું વધારે હોય તો તમે કાઢી શકો છો। અહીંયા તેલ મારું પરફેક્ટ હતું। હવે તેમાં લસણની ચટણી નાખીને તેને સારી રીતે શેકવાની છે। લસણની ચટણી શેકાઈ જાય પછી તેમાં અડધી ગ્લાસ પાણી નાખવાનું છે અને મિક્સ કરવાનું છે। ઢાંકણું બંધ કરીને તેને 2 મિનિટ ચડવા દેવાની છે। ફૂલ ગેસ ઉપર જ ચડવા દેવાનું છે। 2 મિનિટ થઈ ગઈ છે, ઢાંકણું હટાવી લઈશું। અહીંયા આપણી ચટણી થઈ ગઈ છે, પાણી પણ બળી ગયું છે। હવે તેમાં આપણે તળેલા બટેટા નાખીશું। બટેટા નાખ્યા પછી સારી રીતે તેને મિક્સ કરી લઈશું। હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે। મીઠું આપણે છેલ્લે જ નાખવાનું છે અને બધું જ મિક્સ કરી લઈશું। હવે ઢાંકણું બંધ કરીને ફૂલ ગેસ ઉપર 1 મિનિટ સુધી તેને ચડવા દેવાનું છે। 1 મિનિટ થઈ ગઈ છે, ઢાંકણું આપણે હટાવી લઈશું। અહીંયા તમે જોઈ શકો છો પાણી સાવ બળી ગયું છે અને બટેટા આપણા એકદમ કોરા થઈ ગયા છે। હવે તેમાં આપણે લીંબુનો રસ નાખીશું। ધ્યાન રાખજો, ગેસને બંધ કર્યા પછી જ લીંબુનો રસ નાખવાનો છે અને પછી તેમાં ઝીણી સમારેલી કોથમરી નાખવાની છે। તો તૈયાર છે આપણા ચટપટા એવા બટેટા। હવે આપણે ભૂંગળા તળી લઈશું। એક કડાઈમાં મેં તેલ ગરમ કરવા રાખી દીધું હતું। તેલ આપણું ગરમ થઈ ગયું છે, તેની અંદર હવે આપણે ભૂંગળા તળી લઈશું। મેં મીડિયમ સાઇઝના ભૂંગળા લીધા છે અને ભૂંગળાને સારી રીતે આપણે તળવાના છે। તમે તૈયાર ભૂંગળા પણ લઈ શકો છો। મેં બધા જ ભૂંગળાને તળી લીધા છે। હવે ભૂંગળાને આપણે કાઢી લઈશું। અહીંયા હવે એક ડીશમાં આપણે બટેટા રાખીશું અને સાઈડમાં આપણે તળેલા ભૂંગળા મૂકીશું। તો તૈયાર છે ટેસ્ટી અને ચટપટા લસણિયા ભૂંગળા બટેટા। ભૂંગળા બટેટા તો બધા ગુજરાતીઓના ફેવરિટ હોય છે। તમે તમારા ઘરે આ રીતે બનાવીને અમને કમેન્ટમાં કહેજો કે તમને અમારી આ રેસીપી કેવી લાગી। જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકનને પણ પ્રેસ કરી દો, જેનાથી નવા વિડીયો તમારા સુધી જલ્દી પહોંચે। મળીશું આવા જ નવા વિડીયોમાં આવી જ નવી રેસીપી સાથે। ત્યાં સુધી આવજો।